हाँ हेलो नमस्कार बच्चों, टेन्थ टार्गेट 24 ની અંદર આપનું હાર્દિક સ્વાગત છે। आज हूँ शुरू कर रो छु मेथ्सन एनी अंदर बी स्टैंडर्ड मेथ्स अने पहलू पेपर जो कि बीजू पेपर कहवाय। रीजन के तमने लोग ने बोर्ड ना जे मॉडल पेपर है एनु सेक्शन ए मैं पहला थी ऑलरेडी आपी राख्यू छे अने ए तमारे लोग जोतू होय तो ऊपर आई बटन में आपी दऊं छू। सो प्लीज एने खास कर देंजो रीजन के ए पण तमारा माटे बहुज कामनी वस्तु छे। अने बीजी एक खास अगत्यनी वात कहूँ तो तमारा लोग माटे आजे पेपर छे ने ए एवा छे ने के ना पूछो बात। अने बीजी खास एक बात कही दऊं कि हूँ अहीं खाली जवाब नहीं आपतो, वीडियो मारा लांबा हसे बट तमे लोग एक वक्त अगर धगसती शांति थी जोवा बेसो ने तो वीडियो पूरो थशे त्यां सुधी तमे आम जोड़ायेला रहेशो कनेक्टेड रहेशो। तमने क्यां एवो नहीं एहसास थाय कि यार कंटाळी गया छीए ने आ शुं चालू कर्युं छे। 24 प्रश्नों पूरा थशे समलम अर्धा कलाक जेटलो टाइम लागशे के दस थई सके 40 मिनिट भी थाय पण तमारे लोग मगज ने शांत राखवानुं शीखवानी कोशिश करवानी। तमारू अगर लेवल एकदम डाउन हसे तो पण तमने मजा आवशे, लेवल अप हसे तो शॉर्टकट में केवी रीते जवाब आपवो, मेक्सिमम तमे टाइम आनी अंदर केवी रीते बचावी शको एनी पण आपणे चर्चाओ करवानी छे। सो प्लीज खास ध्यान रखजो अने तमारा भाईबंधोने मोकलवानुं तो भूलता ज नहीं। ओके चलो बच्चा लोग तो अहीं जोईए कि आपणे करवानुं शुं छे। तो सौथी पहला छे खरा खोटा, बट खरा खोटा घणा बधा विद्यार्थीओ बहु डेन्जर रीते जवाब आपता होय छे। केवी डेन्जर रीते भी हूँ तमने कहूँ कि जवाब पर फोकस करे बच्चों, जवाब पर फोकस नहीं करवानुं। जे प्रश्नों आप्या छे एनो साचो जवाब छे तमे शोधी काढ़ो, ए आनी साथे मैच थाय तो करेक्ट, बाकी हाव जुठ्ठू, बस एटली ज वस्तु छे। तो तमे लोको आनी अंदर चेक करो कि त्रिघात बहुपदी आपी छे अने शून्यनो आ त्रिघात बहुपदी, त्रिघात बहुपदी कोण छे एनी साथे कोई लेवा देवा नहीं। ना शून्यो अल्फा बीटा ने गामा होय तो त्रणेनो गुणाकार करिए तो मूल्य एक थाय। तो आपणे चेक करो वास्तवनी अंदर आना गुणाकारनुं मूल्य केटलुं आवे छे, फिर काम हो जावेगा। तो देखजो ध्यानथी, तो आनी जग्याए आपणे शुं करवुं पड़े, शून्यनो सरवाळो शोधवा माटे अल्फा प्लस बीटा प्लस गामा, तो आनुं सूत्र शुं छे बच्चो, माइनस बी बाय ए। अगर बब्बे शून्यनो गुणाकार, जो आ बधी ज वस्तु तमने एटला माटे समझावुं छुं के जरूरी नथी के आवुं नवुं ज पूछाय, थोड़ा घणो फेरफार करीने पूछाय तो पण तमने आखू पेपर कम्प्लीट लखी शकशो 24 માંથી 24। केटलाय विद्यार्थीओना फोन डेली टू डेली अमारा ऊपर आवता होय छे के साहेब अमने सेक्शन एमां ज तकलीफ छे, एटला माटे ज बच्चो आ सीरीज शुरू करी छे ने आपणे। सेक्शन एनी अंदर तकलीफ नहीं पड़े ए अमारी जवाबदारी छे, बस फरज एटली छे तमारी, तमे जोता रहेजो अने अमारी मेहनत वसूल थाय एना माटे दरेक लोकोने मोकलता रहेजो। कारण कि जेम जेम घणा विद्यार्थीओ जोशे यार उत्साह वधे, शुं वात करो छो कि 5000 व्यू आया, 10000 आई गया, आम जोईने आँखोने केटला सुकून मळे। तो हवे तमे जोई शको छो आपणे कोनी जरूर छे, अल्फा बीटा ने गामा ने। ओके हवे जुओ कि ए बी अने सी कोने कहेवाय, तो आनुं बेसिक स्वरूपे ए एक्स नो घन प्लस बी एक्स नो स्क्वेर अने प्लस सी एक्स एंड प्लस डी वाओ। अब देखो कि आनी अंदर एक्सना घनवाळू पद छे, एक्सना वर्गवाळू पद छे, एक्स वाळू पद छे, पण आमां क्यांय अचल पद देखातुं नथी यानी डी। तो आ किस्सानी अंदर डिस्टन्सनी जे वेल्यू छे ने ए माइनस नियमना अने डिस्टन्स थई जशे केटलो 0 अने ए एटले कोण छे 1। तो 0 ભાગ્યા કોઈ પણ સંખ્યા કરીએ તો જવાબ હંમેશા 0 આવે, ત્યારે આ કોણ કહે છે 1 છે। इसका मतलब का हुआ કે વાક્ય જે છે એ કેવું થઈ જશે, ખોટું થઈ જશે, બસ ક્લિયર। નાની સરખી પ્રોસેસ છે બટ મેં ઘણી બધી વસ્તુ તમને સમજાવી છે। હવે વાત કરી છે કે બે અંકોની એક સંખ્યા માં દશકનો અંક 4 છે, દશકનો અંક તમને ફિક્સ કહી જ દીધો છે બરાબર। દશકનો જે અંક છે એ કેટલો છે બચ્ચો, 4। હવે એવું કહે છે કે બંને આંકડાનો ગુણાકાર કરીએ તો દશકના અંકથી 4 ગણો થાય છે। બે આંકડાનો ગુણાકાર કરવાનો મતલબ એકમનો અંક કોણ હશે આપણને ખબર નથી, તો આપણે શું લઈ લઈએ છીએ, ધારી લઈએ કે એક્સ છે। તમારા લોકોએ આ બધી ચિત્રામણ નહીં કરવાની, હું સમજાવવા માટે લખું છું આ બધું। તો એકમનો જે અંક છે એ કોણ હશે, એક્સ હશે। હવે એવું કહે છે કે બંનેનો ગુણાકાર કરવાનો, મીન્સ 4 અને એક્સ ગુણાકાર કરી દીધા। હવે શું કહે છે કે દશકના અંકથી 4 ગણો, દશકનો અંક કોણ 4, એનાથી પણ 4 ગણો થાય આરોય, મતલબ એકમના અંકને 4 વડે ગુણીએ તો દશકના અંકને 4 વડે ગુણીએ તેટલું થાય। શું કીધું છે, નહીં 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 નહીં, એક મિનિટ, હા બે આંકડાનો ગુણાકાર કીધું છે, બે આંકડાનો ગુણાકાર યાની આ બંનેનો ગુણાકાર કરીએ તો દશકના અંકનો 4 ગણો, તો દશકના અંકના 4 ગણા કર્યા અને આ બંનેનો ગુણાકાર કર્યો ડાયરેક્ટ, તો એ સરખા થાય છે। તો હવે તમે સમજી લેજો કે એક્સની જગ્યાએ કોણ હશે,
एक्स की जगह कौन हसे बच्चों, तो अँ के थी जैसे आ एक एक चार कैंसल थी जाए तो मत चार, तो एक्स की जगह चार है, दशक जगह चार है, तो अपनी मांगेली संख्या कौन थी गई बताओ जी। तो मांगेल संख्या केवी रीते लखाय, जो कि डायरेक्टली बे चौकड़ा लखी देवाना छे, बट आनी लीगल प्रोसेस जुआ जाओ तो चार गुण्या दशक नो अंक होवाथी एने दस वडे गुणवा पड़े अने एकम नो अंक पण कोण छे चार छे, तो जवाब केटलो आवशे 44। तो अहींया कीधुं छे ने 44, इट मीन्स आ वाक्य केवुं थई जशे खरुं। हजी कोई कहेशे कदाच कोईने लोचा थाय, साहेब 10 तमे कई खुशीमां गुण्या छे, तो सिम्पल बच्चों बताऊं के 52 होय बराबर। हवे 52 मतलब आ छे ने दशकनो अंक छे माटे एने 50 गणवा पड़े ने प्लस 2, ज्यारे सरवाळो करीए तो आ फॉर्ममां लखवुं पड़े। एनो मतलब कोई पण बे आंकड़ानी संख्या होय ने एनी अंदर दशकनो अंक मानो के 4 होय तो ए 40 गणवा पड़े, यानी कि एने 10 साथे गुणवा पड़े, सरवाळो करीने गणवा जोईए त्यारे। तो आ बेसिक फॉर्म्यूला खास ध्यान थी समझी लेजो। चलो बे प्रश्नों पूरा, तीजा ऊपर जाइए छे। SN is equal to 2n square plus 3n હોય તો d શોધો, d શોધવાનું છે ને, સોચો, દિમાગને બહુ શાંત રાખી, અને d મતલબ શું થાય પહેલા યાદ કરો, યાદ રાખજો મેં શું જોઈએ છે ને ક્યાંથી મળશે, શું બોલ્યો હું, શું જોઈએ છે ને ક્યાંથી મળશે, d જોઈએ છે ને, તો d માટે આપણી પાસે રૂલ્સ છે કે બીજા પદમાંથી પહેલું પદ બચ્ચો બાદ કરવું પડે, બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવું પડે ને। અબ કુછ ઓર દેખ્યો, કુછ ઓર, તો આની અંદર તમારી પાસે ए टू होवा पड़े, पण ए टू अपनी पास नहीं, तो ए टू क्यांथी मळे, तो तमने हजी भी खबर हो तो एक सूत्र कही दऊं, एस टू माइनस अगर तमे एस वन करो ने तो ए टू मळे, अने आ जे छे ने ए वन ए कोण छे, तो ए वन बोलो एस वन बोलो ए वन बोलो ए बधुं सरखुं ज छे, तो तमारी पासे आवुं थई जशे कि बीजा पदना माथी पहला पदना डबल बाद करो तो जे जवाब आए कोण हशे, डी हशे। हवे के आयु ए बी तमने ना खबर हो तो एक पण हजी तमने माहिती आपी दऊं के ए एन नो रूल्स छे बेटा के एस एन माइनस एस एन माइनस वन, मतलब कि कोई भी नंबर नु पद शोधवू होय एनाथी एक ओछा नंबर ना पद एटला सरवाळा एटली संख्या बाद करो, मानो कि 50 मु पद शोधवू होय तो 50 पदों ना सरवाळा माथी 49 पदों नो सरवाळो बाद करी नाखो एटले आपणुं काम पूरुं, टन टन टन। चलो हेडो, तो एस टू ने एस वन क्या थी मलसे, तो जानी अंदर किंमत मूकी दो फटाफट, जो जो हम बहुत डिटेल में नहीं जाऊँ, अँ एक नो वर्ग एट्ले एक, अने बे एकागेला थी जैसे एक थी जैसे, अथवा चलो हेड़ो लखी दऊँ तमारी आत्मा की शांति माटे, तो के हवे बे अने त्रण एट्ले के थाय पांच, एस टू शोधी काढ़ीए चलो फटाफट, तो बे पछी बे नो वर्ग थशे अने त्रण अने अँ के थी जैसे बे, तो बे दूनी चार, चार दूनी आठ, अने अहीं केटला थई जशे त्रण दूनी छ, तो केटला थया बताओ जी, केटला थई गया 14 थया ने, तो एस टू यानी 14 अने आ केटला थई जशे 2 अने 5, तो तमे विचार करी शको छो कि आनो जवाब केटलो आवतो हशे 5, ज्यारे आ कोण कहे छे 9 आवे छे, माटे आ वाक्य केवुं थई जशे खोटू थई जशे। हजी एक वखत चेक करी लेजो, खास कोई लोचो नहीं कर्यो ने मैं क्यांय, एक मूको एट्ले एक नो वर्ग एक, बे अने त्रण पांच, बे दूनी चार पांच छ, अने त्रण दूनी छ, बे नो वर्ग चार, चार दूनी आठ, ओके बराबर छे, अने आ रहे बे दूनी सॉरी त्रण दूनी छ, छ ओके 14, 14 थई गया। हवे जोजो 14 माथी पांच जाए एट्ले कोण हशे 9, 9 कोण हशे बीजू पद 9 हशे, पण बीजा पद माथी हजी पहलू पद बाद करवू पड़े, तो एनो मतलब शुं थई जशे 5, तो 5 जवाब आवे ज्यारे अहींया 9 कीधुं छे माटे वाक्य खोटू। चलो हेड़ आगे बढ़ी, हवे अहींया कीधुं छे के खूणा ए माटे कोसेंट, बोलो कोसेंट पाछळ एंट लाग्युं छे, तो आ जे टूंकुं नाम छे ने ए कोनुं छे, कोसेकनुं छे, कोसेक अहींया कोण के छे, कोस छे, खोटू बोलस, तो आ वाक्य शुं थई जशे खोटू, खबर पड़ी। हवे आ जे अमुक वस्तु छे ने गणितनी अंदर भी तमारे गोखण पट्टी करवी पड़शे। हवे आनी अंदर हूँ शूँ समझाव बताओ जी, गोखी मारो, गुड मॉर्निंग नहीं, शू गोखी मारवानी खबर छे के टेननू फूल फॉर्म शू, सेकनू फूल फॉर्म शू, कॉसनू फूल फॉर्म शू, जो कि आम याद रखवानी भी खास जरूर नहीं, पाछळ ऑलमोस्ट बधामां एंट आवे छे ने उड़ाड देवानू, बीजा जे थोड़ो घणो फेरफार छे ए तमारे याद राखी लेवो पड़शे, एमां कोई एक्स्ट्रा समझूती आपवानी जरूर मने लागती नथी। हवे जोईए के आ एक असमय संख्या छे, हमेशा बच्चों याद रखजो, असमय संख्या प्रकारनो एक दाखलो तमने स्टैंडर्ड मेथ्स नी अंदर चोक्कसपणे पूछशे,
तो तमारे लोगों शू करवानो अहीं समझी लो कि आ माइनस टू छे, अहीं छे माइनस थ्री, आ रीतने जे तमारी साथे संख्या आपी छे ने एने तमे भेगी करी दो, ब्रेकेट काढ़ी नाखो, वर्गमूल जेटलू बने त्यां सुधी एने काढ़वा दूर करवा माटे प्रयत्न करो, तमारुं काम थई जशे। जो अहीं कोण छे, आ बे संख्या माइनस में छे ने आ बे संख्या प्लस में छे, सरखी छे, तो आने आगळ पाछळ फेरवी दो। केम आगळ पाछळ फेरवी तमने हमणां खबर पड़शे। आने हूँ रूट टू ने आगळ लाई दऊं छूं अने रूट थ्री ने पीछूं, बताओ जी का होगा। पहेलानो वर्ग ए स्क्वेर माइनस बी स्क्वेर प्रमाणे सादुरूप आपी शकाय ने, ओके। चलो तो केटला थई जशे, वर्ग वर्गमूळ कैंसल तो बे, अहींया पण वर्ग वर्गमूळ कैंसल तो त्रण, तो जवाब शू आवे माइनस वन। अला माइनस वन ए तो शू कहेवाय, ऋण पूर्णांक कहेवाय। तो पूर्णांक छे तो समय होय, असमय क्यारे होय नहीं, तो अहींया कीधुं छे असमय छे, माटे आ वाक्य केवुं थई जशे, खोटुं थई जशे। એટલે સાચો જવાબ શું છે, તો આ જે એક છે ને એ સમય સંખ્યા છે। હવે જે સમય હોય એ અસમય ના હોઈ શકે કોઈ દિવસ, તો ખરા ખોટાનો જવાબ તમારે આ રીતે આપવાનો। આ પણ બહુ સમજદારી વાળો દાખલો છે બેટા, કે સૂર્યનો ઉત્સેદ કોણ સવારે 8 વાગે આલ્ફા છે અને 10 કલાકે બીટા હોય તો એ ગ્રેટર ધેન બી, કેસે શાંતિ, બહુ જ શાંતિ। કે તમારા લોકોએ એક ઇમારત દોરી કાઢવાની, જો પ્રેક્ટિકલી અમુક લોકો ઘણી વખત પૂછે સાહેબ આકૃતિ દોરવી જરૂર, આકૃતિ ભાઈ મોટાભાગના દાખલાઓમાં સમજૂતી માટે દોરતા હોઈએ છીએ, જરૂરી નહીં કે હર વખત દોરવી જોઈએ। તો અહીંયા ખાસ સમજી લેજો કે તમારી પાસે અહીંયા છે તો સૂર્ય ક્યાં હશે, પહેલાં 8 વાગે સૂર્ય અહીંયા હશે, જુઓ જેમ કે સૂર્ય અહીંયા છે, આ સૂર્યમાંથી આવતા પ્રકાશના કિરણો જ્યારે આપણે વાત કરીએ તો એ અહીંયા ખૂણો રચાય છે, તો આ ખૂણો કોણ હશે, આલ્ફા છે, જોઈ લેજો। 8 વાગે સવારે કીધું છે ને, સાંજે હોય તો બધું ઊંધું થઈ જાય, સવારે 8 વાગે આટલે છે સૂર્ય, તો હવે 10 વાગે સૂર્ય ઉપર ચડશે ને, તો સૂર્ય જે છે એ માનો કે અત્યારે આટલા સુધી પહોંચી ગયો છે 10 વાગે, ઓકે। તો હવે શું થશે, તો એનો ખૂણો છે એ બીટા છે। સોચો સોચો કા હોગા, કોણ મોટું હશે। બીજું તમને કહી દઉં કે જે પાયાની નજીક હશે ને, પાયાની નજીક એ મોટું હશે। ધારો કે તમે આ બધું ભૂલી જાઓ ઘડીકને, એવું વિચારો કે 8 વાગે છે તો પડછાયો લાંબો હોય, જેમ જેમ સૂર્ય ઉપર ચડશે એમ પડછાયો ટૂંકો થતો જશે, તો એનો મતલબ કે 10 વાગે અત્યારે પડછાયો નાનો થયો, અને પડછાયો નાનો થયો એનો મતલબ એનો ખૂણો મોટો હશે। સોચો, જેમ જેમ નજીક આવીએ એમ ખૂણો મોટો થતો જશે, જેમ કે તમે જેમ જેમ આની નજીક જાઓ છો બચ્ચો એ રીતે આ ખૂણો મોટો થશે, એનો મતલબ બીટા મોટો છે અને આલ્ફા નાનો છે। તો જોઈ લો, આલ્ફા કરતાં બીટા મોટો છે, તો બિલકુલ સાચી જ વાત બોલે છે આ ભાઈ, તો વાક્ય કેવું થઈ જશે, ખરું। વાવ, 6 પ્રશ્નો પૂરા થઈ ગયા છે ને, મસ્ત મજાના। તો આવી રીતની સરસ મજાની પ્રોસેસ કરતાં કરતાં મજાથી તમારે લોકો શીખવાનું છે, અને આ જે પેપર હું તમને અત્યારે બતાવી રહ્યો છું, અગર એ તમારે પેપર ઇન એડવાન્સ જોઈએ છે, મતલબ અમે તો રોજ એક આપવાના છીએ, અને એ એક આપવા માટે અમે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ। ક્યારેક કોઈ એવું થયું કે સંજોગોવશાત બીજી શેડ્યુલના કારણે અગર ન આપી શક્યા, તો જરૂરી નથી કે ડેઈલી ટુ ડેઈલી મેથ્સનો, બીજા બધા વિષયનો આવી જશે, કારણ કે મેથ્સનો વિડીયો બનાવવો એટલે બહુ બધો ટાઈમ લેતો હોય છે, એટલા માટે ખાસ ધ્યાન રાખજો। અગર બધા પેપર એડવાન્સમાં જોઈએ છે તો તમને ડેઈલી પેપર તમને મળી જશે, એની કોઈ ઇશ્યુ નથી, પણ એનું સોલ્યુશન જે છે એ આવી રીતે કરવામાં તકલીફ પડી રહી છે, તો પ્લીઝ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, અને એની અંદર એક છોટા પેક, છોટા પેક યાની કે 49 રૂપીસની અંદર તમને પેપર મળી જશે। હા, આ પેપરના સોલ્યુશન તમને લોકોને કદાચ થઈ શકે કે વિડીયો સ્વરૂપે ન આપી શકીએ છેલ્લે સુધી બી, તો તમને લોકોને સોલ્યુશન તો ચોક્કસ આપીશું જ, તો એ તમે લઈ લો કે જેથી કરીને તમને લોકોને કોઈ તકલીફ ક્યાંય પડે નહીં, બરાબર ને। બાકી ટેન્શન નહીં લેને કા, જબ તક હમ હે ના તબ તક આપકો કોઈ ટેન્શન લેને કી જરૂરત નહીં। હવે જુઓ કે સાચા બને તે રીતે જગ્યા પૂરો કા કરેંગે બતાવો જી। આ જ્યાં સુધી બ્રેકેટ હોય ત્યાં સુધી કંઈ નક્કી ના થાય, આનો બધા સાથે ગુણાકાર થશે, બધા સાથે, તો શું થઈ જશે બોલો, હેડો બીજા બધાને ભૂલી જાઓ, અથવા ધારો કે આખું સાદરૂપ આપવું હોય તો ચલો આપી દઈએ, હેડો આનો એક સાથે ગુણાકાર કરીશું તો એક એક ઘાત બધામાં વધી જશે, 3 ઘાત થઈ ગઈ, અહીંયા 2 ઘાત થઈ ગઈ, અહીંયા એક્સની 4ની જગ્યાએ 5 થઈ ગઈ, અને અહીંયા થઈ ગયા 1 એક્સ, એક સાથે ગુણીશું તો જેવું છે એવું ને એવું જ આવશે, તો એક્સનો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ એક્સની 4 અને પ્લસ 1, તો જે સજાતીય પદ હોય એને તમે ભેગા કરી શકો છો, બટ સૌથી મોટી ઘાત 5 છે અને 5 વાળું પદ બીજું કોઈ છે નહીં, તો આગળ ગણતરી કરવાનો કોઈ મતલબ જ નથી। તો આ સમીકરણની અંદર, આ બહુપદીની અંદર સૌથી મોટો ઘાત કેટલો, ઘાત કોને કહેવાય, અહીંયા ઉપર હોય ને એને ઘાત કહેવાય,
सहगुणक नहीं जोवानो, अमुक लोग तो सहगुणक ने घात समझी जता हो। सो प्लीज ध्यान रखो कि आनी अंदर जे घात छे ने घात, ए घात तमने लोगों ने मेक्सिमम पांच आपी छे, माटे जवाब आवशे पांच। तो पांच इज करेक्ट आंसर। ओके, अने अमुक लोग बहु उतावळिया होय आने जवाब सिलेक्ट करी ना, अला तारी भली थाय भला माणस, अहींया जो तो खरा पहला ब्रेकेट आपेलो छे एने छोड़वो पड़े, ए छोड़या बाद अंतिम सादुरूप जे छे एनी सौथी मोटी घात, क्यारेक तो अमुक घात उड़ी जती हशे लो, अथवा क्यांक हजी वधी जती हशे। तो आ दरेक वस्तु ने खास ध्यान राखवू पड़े, अने पहला भी कीधुं छे के अगर आखा वीडियो जोशो तो तमने लोकोने भले थई सके बैठो दाखलो कदाच न मळे, बाकी आ रीतनो दाखलो हशे। 24 24 फोड़ीने आवुं होय ने आम टकोरा जेवा, एम 23 એ કોઈની તાકાત નથી કે આવી શકે, પૂરા 24। તો એના માટે આ સિરીઝ તમારા માટે બહુ જ કામની છે। હવે બિંદુઓ એ ઓફ આપ્યા છે ને બી ઓફ, અને એ તરફથી 2:3 માં ગુણોત્તર વિભાજન કરે તો એના અહીંયા આમ શોધો। વાસ્તવમાં જોવા જાઓ 2-3 ગુણની અંદર પૂછાય દાખલો, પણ તમને એક માર્ક્સમાં પૂછ્યો હોય તો શું કરવાનું, બધી મજૂરી થોડી કરવાની યાર, શું કરવું પડે સોચો। વિભાજન બિંદુના અહીંયા આમ શોધવા માટેનું સૂત્ર શું છે, એમ પ્લસ એન, નીચે ફરીથી એમ પ્લસ એન, આ બધું સૂત્ર યાદ રાખવાની ટ્રીકો છે બચ્ચા લોક, અને અહીંયા શું આવશે એમ પ્લસ એન, અને નીચે પણ શું આવશે તો એમ પ્લસ એન। ઓકે, અબ કા હો સકતા હે, તો અહીંયા આવશે એક્સ ટુ એક્સ વન, અને અહીંયા આવશે વાય ટુ વાય વન। આવડું મોટું સૂત્ર હાવ એ પપ્પુની જેમ યાદ રહી ગયું। હવે શું કરવાનું, તો હવે હું જો બોલું છું એના ઉપર ખાસ ધ્યાન રાખવાનું, તો આ જે છે એ એમ કહેવાય અને એન કહેવાય। પહેલું જે છે એને એક્સ વન લઈશું તો વાય વન આવશે, અને અહીંયા આવશે એક્સ ટુ તો વાય ટુ। ડાયરેક્ટ હું જવાબ લખાવું છું, જોજો અહીંયા છે 2 અને અહીંયા છે આ રહ્યું 3, તો 2 અને 3 ગુણાકાર થશે તો કેટલા થશે 6, કારણ કે આપણી પાસે એટલો બધો સમય નહીં બધું લખી શકીએ। પછી એન એક્સ વન, તો એન એટલે 3 અને એક્સ વન એટલે કેટલા છે -6, તો 2 છે તો 3 અને 2 સાથે ગુણાકાર કરો એટલે 6, બટ કેવા 6 આવશે -6, અને નીચે બંનેનો સરવાળો યાની 5 થઈ જશે, થઈ ગયું। હવે ધ્યાનથી જોજો કે એમ વાય ટુ, આ રહ્યો એમ અને વાય ટુ એટલે કોણ છે 6, તો 6 × 12 પણ કેવા 12 -12 આવશે। એના પછી એન વાય વન, તો એન રહ્યા 3 અને વાય વન એટલે -1, તો 3 × 1 = 3 બટ કેવા 3 -3, તો બતાવો જી અહીંયા તો નીચે 5 તો આવશે જ, તો કેટલા થઈ ગયા 0 થઈ જશે આ, અને આ કેટલા થઈ જશે તો -15 અને -15/5, તો કેટલા થઈ જશે 3 × 5 = 15। તો આવો ક્યાંય તમને જવાબ દેખાતો હોય તો આપણો જવાબ યસ, યે રહા આપના આન્સર છે ને, મજાનો દાખલો। તો લાંબો આપ્યો હોય બટ લાંબાની ચિંતા નહીં કરવાની બેટા, તમારા લોકોનો દાખલો સરળતાથી પૂરો, જો સૂત્ર બી ના લખવું, અગર તમે એક એક્સ્ટ્રાઓર્ડિનરી સ્ટુડન્ટ છો તો સૂત્ર અહીંયા ભેજે મેં લિખણ કા ભેજે મેં, અગર ભેજામાં લખેલું છે તો ડાયરેક્ટ તમારે ગુણાકાર, હવે કોઈ આટલું બધું કેવી રીતે યાદ રહેતો રે યાર, બધું પ્રેક્ટિસ કરો તો આ એમ છે અને અહીંયા એક્સ ટુ છે, સીધા અહીંથી તમારે ગુણાકાર કારણ કે 3 × 2 = 6, પછી એનનો ગુણાકાર આના સાથે, ફરી પાછો આનો ગુણાકાર આના સાથે, ફરી આનો ગુણાકાર આની સાથે, અને સાદુરૂપ આલ દેવાનું। બટ એક બીજી વસ્તુ કહી દઉં કે બહુ ઉતાવળ કરતાં થોડીક મજૂરી કરીને લખશો ને તો તમારા લોકોનો દાખલો હાવ હાચો પડશે, ક્યાંક ઉતાવળની અંદર લોચો થઈ ગયો તો ડખો થશે, એક માર્ક્સ ગુમાવવાનો વારો આવશે। સો પ્લીઝ શાંતિ રાખવાની, કારણ કે સેક્શન એ તમારા માટે બહુ જ રિસ્કી છે, કારણ કે એમાં માર્ક્સ ગયો તો પૂરું પછી કોઈ નહીં બચાવે, બાકી પાછળ તો 56માંથી હું એમ છાતી ઠોકીને કહી દઉં કે જેણે પ્રોપર તૈયારી કરી છે એને 56માંથી 56 આવશે, એની ચિંતા તમે એટલી બધી છોડી દો, બટ ઇસકી બહોત જરૂરત હૈ બહોત। ઓકે ચલો, તો હવે અહીંયા શું લખ્યું છે, તો એક્સ પ્લસ 2y + 7 = 0, અને 2x + ky + 18 = 0, એકબીજાને છેદતી નથી, ઇસકો પકડને કહે, હા ધ્યાનથી સાંભળ, છેદતી નહીં ઇટ મીન્સ શું, સમાંતર, ને સમાંતરની શરત શું એ તો પકડો લ્યા। તો અહીંયા લખી શકાય 2 રેખાઓ સમાંતર નથી, જોજો શાંતિથી, 2 રેખાઓ કેવી છે સમાંતર નથી, નહીં સમાંતર છે, સમાંતર છે, અને સમાંતર હોય તો સમાંતરની શરત શું હતી, a1/a2 = b1/b2 અને ≠ c1/c2, આના વિશેની વિસ્તૃત માહિતી ગયા પેપરમાં આપેલી છે મેં, બતાવો જી ઓર કા કર સકતે આપણ, હમ એ વન કોને કહેવાય, તો પહેલા સમીકરણનું એક્સનો સહગુણક, આની અંદર એક્સનો સહગુણક એટલે અહીંયા આવશે,
आम वाय नो सहगुणक एटले बे आवशे अने आम वाय नो सहगुणक एटले कोण आवशे के आवशे इसकी जरूरत नहीं है। अहीं कीधुं छे के नुं मूल्य शोधो, आ तो नॉट इक्वल टू छे तो आपणे एनी कोई जरूरत नथी, उसको छोड़ दो। हवे तमे जुओ के आ किस्सानी अंदर शुं थाय, तो चौकड़ी गुणाकार आम तो केटला थई गया सीधा के एका के अने बे गुण्या बे एटले बे नो वर्ग लखाय। चलो बे गुण्या बे करीए हेडो। ओके हवे तमे जुओ के नुं मूल्य केटलुं थई जाय बेटा, चार। तो बताओ जी के नुं मूल्य तमने चार देखाय छे क्यांय? के नुं मूल्य चार क्यां देखाय छे? तो यस, हजी तमने एक बीजी शॉर्टकट बताऊँ आनी अंदर। जो अगर तमे एक एक्स्ट्रा ऑर्डिनरी स्टूडेंट छो, तमने एम लगत हो कि मारे तो बहु बधो टाइम बचावो पड़े एवं लगे छो, तो तमे लोको आवुं भी काम करी शको छो। शुं काम करी शको? प्लीज ध्यान थी समझो भाई, तने कोण कहे छे जान छानी मन। तो अहीं शुं आवशे? एक बीजाने छेदती नथी एवुं कीधुं छे ने, समांतर छे खबर पड़ी गई। तो तमे अहीं ध्यान थी जोशो आनो सहगुणक एक छे, तो अहीं केटला छे? बे। मतलब आना करता अहीं डबल छे ने, तो आना करता पण अहीं डबल होवुं पड़े। तो केटला थाय? बे दू चार, डायरेक्ट खबर पड़ी जाए। अने हजी बीजी शरत के आ छे ने ए बंने सरखा न होवा जोईए, तो नथी। तो पहला बेनो गुणोत्तर सरखो थाय ने छेल्लुं सरखुं ना होवुं जोईए। आ वस्तु अगर समझी जाओ तो तमारो बेड़ो पार, फिर नाचो भाई नाचो, बल्ले बल्ले हो जाएगा। और देखो दसमो दाखलो, सिग्मा एफ आई एक्स आई बराबर 75, सिग्मा एफ आई बराबर 12 एंड एक्स बार इज इक्वल टू वॉट। बोलो आनाथी हेलू कोई होय? हाँ, सीधी रीतनो सीधो दाखलो। तो एक्स बार इज इक्वल टू शू आवतुं तुं बच्चा लोग? एफ आई इंटू एक्स आई एंड डिवाइड बाय कोण आवशे? तो सिग्मा एफ आई, हवे तो ऊपर 75 अने भाग्या 12, तो केटला थशे हेडो बताओ जी? 12 × 5 = 60 અને 12 × 6 = 72, ઓકે 12 × 6 = 72 એટલે નીચે કેટલા વધશે? 3 એટલે 12 × 2 = 24, 12 × 2 = 24 એટલે હજી નીચે કેટલા વધશે? 30 માંથી 24 જાય તો 6 અને ઉપરથી 0 ઉતારો તો 12 × 5 = 60, યસ। ચલો આવું ક્યાં દેખાય છે? 6.25 આ રહ્યું ને, 25 × 2 = 25, યસ। થઈ ગયો છે ને આસાન? બિલકુલ મસ્ત મજાના દાખલા હોય છે, પણ એફર્ટ નાખ્યો, પ્રેક્ટિસ કરી હોય તો મજાથી દાખલા ગણી શકશો। હવે અહીંયા શું કહે છે? વિવેચક, આ વિવેચક વાળો દાખલો હોય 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 ને હોય જ, રકમ બદલાય બસ। તો વિવેચક મતલબ કોણ? વિવેચક બબુચક તમારે જે કહેવું હોય એને કહી શકાય। તો b² - 4ac એવા બબુચકનું કામ શું છે? બી સ્ક્વેર એટલે કોણ? એક્સનો સહગુણક, અહીંયા દેખ લો એક્સનો સહગુણક છે ને, તો જે હોય એ। હવે તમે લોકો જ્યારે દાખલો ગણતા હોય ને એક માર્ક્સમાં સાબિતી, તો બધું નહીં કરવાનું લ્યા, ડાયરેક્ટ સમજી જવાનું કે વર્ગ વર્ગનું કેન્સલ, માઇનસ કી કોઈ હેસિયત નહીં હોય જ્યારે વર્ગ હોય ત્યારે, અને બરાબર કોણે કીધું કરવાનું? તો કેટલા આવશે અહીંયા? 4 નિયમના એ એટલે કોણ? તો એક્સના વર્ગની બાજુમાં હોય ને એ કહેવાય, અને અહીંયા હોય એને શું કહેવાય? સી। થઈ ગયું? તો ચલો વર્ગ વર્ગમૂળ કેન્સલ અને માઇનસ પણ જ્યાં, તો 7, 2 વખત - ભેગા થાય તો પ્લસ, અને 4 × 3 = 12। હવે બોલો જી, તો આ કેટલા થઈ ગયા? 19। બસ આટલું જ કામ, ઇતું શા કામ એન્ડ એક માર્ક્સ પડીકા પેક, તો કેટલા થઈ ગયા? 19। આવી ગઈ ને મજા? તો શું કરવાનું? કમસે કમ લાઇક તો બનતા હોય એન્ડ શેર તો ભાઈબંધ ચોક્કસ, હમણાં બળતરા થતી હાય હાય મારો પેલો ભાઈબંધ છે ને એ મારો હારો અગર અહીંથી શીખી લેશે ને તો તો એને વધારે ગુણ આવી જશે, બટ આને મોકલવું જ નહીં લો। અલ તું હરખી મહેનત કરીશ ને તો તારે એનાથી ચોક્કસ વધારે ગુણ આવશે, એવી કોઈના લીધે બળતરા કરવાની જરૂર નથી। ઓકે ભાઈ યાદ રાખજો, આવું ગાંડું કામ નહીં કરતા, મોકલી જ દેજો ખાસ પ્રેમથી। અને મેં હમણાં એક રિસર્ચ કર્યું હતું તો એની અંદર 19% કે કંઈક સમથિંગ 30% જેટલા લોકો સબસ્ક્રાઈબ કરીને જોવે છે, આખા વર્ષનું જોઈને તાણ તો માત્ર 9% જ આવતું હતું બોલો, અને હમણાં છેલ્લા દિવસનો રેશિયો જોયો તો એની અંદર કંઈક 30% જેટલા લોકો સબસ્ક્રાઇબ કરીને જોવે છે, 70% અનસબસ્ક્રાઇબ એટલે કે સબસ્ક્રાઇબ કર્યા વગર જોવે છે। એટલે ભાઈ પૈસા લાગતા હશે કે તમારે ગોદો મારવામાં, ત્યાં અમને કેટલી મજા આવે ખબર છે? આમ વિડીયો મૂક્યો અને એમ કે આ વિડીયોના કારણે 50 સબસ્ક્રાઈબર વધ્યા, કારણ તો આમ એ વિડીયોની મહેનત આખી વસૂલ થઈ ગઈ એવો અહેસાસ થાય। સો પ્લીઝ લાઇક માટે ગોદો દબાઈ દેજો હા ને, ચલો હેડો, અને સબસ્ક્રાઇબ બી ભૂલતા નહીં, મોકલવાનું તો ખરું જ, બધું જ કામ કરવાનું, લાઇક શેર સબસ્ક્રાઇબ બીજું હજી કંઈ જે કંઈ લાગુ પડતું હોય। તો આકૃતિની અંદર એ બી ટાવર આપેલો છે, આના માટે એક શોર્ટકટ ટ્રિક તમને બતાવું છું કે કાટકોણ ત્રિકોણની અંદર, કાટકોણ ત્રિકોણમાં જે ખૂણો 30° હોય એના માટે જે સામેની બાજુ છે ને એ સામેની બાજુ કર્ણ કરતાં અડધી હોય, સામેની બાજુ કર્ણ કરતાં અડધી હોય, આનો જવાબ 20 મીટર। આવી ગયો, કોચ બી એક્સ્ટ્રા નહીં સોચના,
30 अंश खूणानी सामेनी बाजू एक कर्ण करता अर्धी होय अथवा तो बाजू करता कर्णनु माप डबल होय बट तमने थोड़ी धरपत थाय तमारे तो दाखलो गणवो होय कोई बात नहीं साइन नुं सूत्र लगाई दो सामेनी बाजू अपनी पासे छे अने कर्ण आपणे शोधवो छे सॉरी कर्ण छे अने सामेनी बाजू शोधवी छे तो अहींया शुं आवशे ए बी अने भाग्या अहींया शुं थई जशे तो ए सी बस साइन 30 नी हवे किंमत खबर होवी पड़े तो 1/2 अमुक ने किंमतो ज खबर न थती बोलो तो पछी तो कोई मतलब ज नथी ने आ शू आवशे ए बी यानी टावर नी ऊंचाई छे अने आ केटला थई जशे 40 अहीं आवशे 40 पकड़ीने प्रेम थी हामे लई जाओ विथ लव शांति थी अने बहु हैरान नहीं करवाना तो केटला थई जशे ए बी तो बताओ जी ए बी नी किंमत केटली आवशे शक्य होय ने तमने एम लागे कि यस हूँ टाइम आपी शकुं छूं अने मारी पासे पाछळ भी समय वधशे तो तमे लोको एने कैलक्युलेशन भी करजो जे रफ काम करो छो ने अहींया प्रॉपर करवानुं तो तमारो लगभग लगभग 5-7 मिनिट वधारे जशे बट तमने एम लागे कि हाँ बहु बधी प्रेक्टिस् करी होय अने तमने एम लागे छे कि मारे टाइम वधे छे टेन्शन जेवुं रहेतुं नथी तो आनी अंदर कैलक्युलेशन करजो बाकी कैलक्युलेशननी जरूर नथी कारण कि एक्स्ट्रा इफ यार कैलक्युलेशन होय ने हवे जवाब आपवानो पेलो डायरेक्ट खाली 20 लखेला होय केवी छाप पड़े तमे सोचो हाँ मोज पड़ी जाए मोज हवे आगळ वात करिए के नीचेना प्रत्येक विधान साचू बने ते रीते विकल्प पसंद करी अने एनो जवाब आपवानो छे तो का हो सकता है बच्चा लोग बताओ जी y इज इक्वल टू p ऑफ x याद रखो क्यारेक तो अहींया शुं पूछे खबर छे x इज इक्वल टू p ऑफ y पूछाय तो लोचो थई जशे आ p नी बाजूमां जो x होय ने तो आ लीटू x अक्ष ने जेटली वखत क्रॉस थाय ने एटला शून्य અને જો અહીંયા આવું આવું આપ્યું હોય ને વાય અંદર હોય તો વાય અક્ષને કેટલી વખત ક્રોસ થાય એ જોવાનું એમાં લોચો ના થઈ જાય ખાસ ધ્યાન રાખજો અહીંયા એક્સ હોય ને તો એક્સ અક્ષને કેટલી વખત ક્રોસ થયું તો અહીંયા એક વખત ક્રોસ થયું ફરી અહીંયા પણ ક્રોસ થયું અને ફરી અહીંયા પણ ક્રોસ થયું તો ટોટલ 3 વખત ક્રોસ થાય છે તો આના 3 વાસ્તવિક શૂન્યો હશે ખેલ ખતમ ફિનિશ હવે અહીંયા પણ અમુક લોકો બહુ ટેન્શનમાં આવી જાય એટલે સમજો અહીંયા છે કોસ અને સાઇન છે ને અહીંયા કોણ છે ટેન ટેનનો મતલબ શું સાઇન ભાગ્યા કોસ બસ તો આને સાઇન ભાગ્યા કોસમાં લાવવાનો ટ્રાય કરો જો 5 એમના એમ રાખીએ આ કોસ છે ને આને પકડીને પ્રેમથી સામે લઈ જઈએ તો શું થશે બચ્ચા લોકો બતાવો જી આ 4 છે ને ઉપર કોણ છે સાઇન એ છે ને આને નીચે લઈ જઈએ તો શું થશે કોસ એ થશે ઓકે મેં એક સાથે એક જ કામ કર્યું છે બે કામ નહીં કરે હવે આ 4 ને પકડીને પ્રેમથી પાછા આ બાજુ લઈએ તો શું થશે 5 ના છેદમાં 4 और ये बताओ बच्चा लोग के साइन भाग्या कॉस एटले शू ये तो 10 अले आउ तो आपणे जोतुं हतुं तो जवाब केटलो आई गयो 5 ना छेदमां 4 देखाय छे क्यां आ रह्यो हवे अमुक लोको के साहेब हूँ साइन ने आ बाजूथी आम लई जाऊं तो कॉस भाग्या साइन आवशे कॉट थई जाय आपणे 10 जोईए छे तो पहला विचारवानुं के साइन भाग्या कॉस लावू पड़े तो कॉस ने आ बाजू पकड़ीने आमे लई जवानुं आ बुद्धि पहेलाथी चालवी जोईए ओके मगजने शांत राखीने काम करशो ने तो मजा आवशे अने काम पण सारी रीते थशे બાકી શું થશે ખબર છે તમે હંમેશા જોયું હશે અથવા બચપનમાં આવી વાત બી સાંભળી હશે બચપન કા પ્યાર જેવી તો એની અંદર શું આવશે કે જે કાચબો છે ને એ ધીમો ધીમો ચાલે છે તો જીતી જાય છે જ્યારે સસલું આરામ કરવા બેસી જાય છે વચ્ચે તો વો સસુરા પીછે રહે જાતા હે તો એના માટે શું કરવું પડે મગજને શાંત રાખી અને ધીરે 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 આગળ વધવાનું ભલે વિડીયો લાંબો હોય બટ પ્રોસેસ શીખો પહેલાં શીખશો પછી માર્ક્સ આવશે શીખ્યા વગર નહીં આવે તો ધ્યાન રાખજો તો એક વર્તુળ છે ચતુષ્કોણ એબીસીડીની બધી જ બાજુને સ્પર્શે છે આવો એક પ્રમેય પણ તમારી પાસે છે જોકે એને આપણે રાઇડર બોલીએ છીએ આ રીતે કોઈ એક વર્તુળ છે એની દરેક બાજુઓને સ્પર્શતું કોઈ અગર એક વર્તુળ દોરવામાં આવે કોઈ બી વર્તુળ આ ચારે બાજુઓને અડવું જોઈએ તો એની અંદર રૂલ્સ છે કે સામ સામેની બાજુઓનો સરવાળો માનો કે આ એ બી હોય અહીંયા સી અને ડી હોય ઓકે તો આનો રૂલ્સ શું હતો કે એ બી વત્તા સી ડી યાની કે સામ સામેની બાજુનો સરવાળો કરી આ બાજુ બે સરખી થશે યાની કે બી સી વત્તા એડી અથવા ડી એ આવું થાય એડી લખો યા ડી એ લખો એનાથી કોઈ ફરક પડતો નથી તો બતાવો જી એ બી એટલે કેટલા તો તમે કહેશો સાહેબ 5 સી ડી એટલે કેટલા તો 6 અહીંયા બી સી એટલે કેટલા બી સી દેખાય ક્યાંય 8 અને ડી એ કેટલા છે તો ખબર નથી અબ કા હો સકતા હે આ બંનેનો સરવાળો કરીએ તો 11 આઠોડ પકડીને આ બાજુ લાવો પ્રેમથી તો શું થઈ જશે ડી એ અથવા એડી હરખું જ 6 તો જવાબ કેટલો આવી જશે એડી લખવાનું કીધું છે ને ચલો એડી બરાબર 3 સેન્ટીમીટર 3 સેમી તો એકમ તો લખ્યો જ નહીં તો આપણે કોઈ વાત નહીં એકમ લખીશું હેડો આપણને થોડી શોખ થાય છે અંદર ન આલ્યો જ કરી લખીએ હે મને તો બિલકુલ નહીં થતો તમને થતો એટલે લખજો ચલો હેડો 3
खेल खत्म। केला थी गया 15 एमसीक्यू थी गया, मतलब 15 टूंका प्रश्नों। जो भाई 15 प्रश्नों में तमने 5-7 प्रश्नों एवं हे कि एम कोई कैलक्युलेशन नहीं हो, जो एट जवाब आई जाए, बस आवज एकदम सीधू साधु बच्चा जो अँ कीधु खूणो के हे, मतलब कि आ बने वच्चे खूणो तमारे लोग शोधवो छे। याद करो कि आखू चकड़ू फरी आई है एट बच्चा लोग 360 डिग्री थाय बराबर। टोटल मिनिट के तो ते कहो साहेब 60 मिनिट, तो हवे जुओ कि एक मिनिट एट के अंश आए 36 भागे एट एक मिनिट आवशे बराबर 6 अंश थाय। एक मिनिट बराबर 6 अंश तमारे याद राखवानुं रहेशे। अगर आने आपणे 5 करिए तो केटला थशे, तो 5 6 30 अंश थई जाए। ओके तो हवे आपणे 5ना गुणकमां होय त्यारे 30 30 आगळ वधारवानुं, અહીંયા જાય એટલે 30 ફરી જાય એટલે 60, અહીંયા જાય એટલે 90, તમે જો આમથી આમ જાય એટલે 90 અંશનો ખૂણો બનશે, અને હજી એ મોટું છે તો 180। અગર તમે ડાયરેક્ટ કરવું હોય કે 20 મિનિટ છે તો ભાઈ એક મિનિટના કેટલા કીધું 6 અને તો કેટલા થઈ જશે 120। હા બિલકુલ આસાન, તમને દાખલાની ઉપર નજર પડતાં જ ખબર પડી જશે કે ખૂણો કેટલો આવશે, પણ ક્યારે પ્રેક્ટિસ કરી હશે તો, બાકી નહીં થાય। એ બી અને સી ત્રણ કોઈ અવિભાજ્ય સંખ્યા છે, અહીંયા લખ્યું છે અવિભાજ્ય પૂર્ણાંક સંખ્યા છે। એનો ગુસ્સા અને લસાનો ગુણોત્તર, હવે ઘણી વખત આવું પૂછાય છે કે લસા કેટલો છે ગુસ્સા કે, અવિભાજ્ય સંખ્યા યાની જેને કોઈની વડે ભાગી ન શકાય અથવા એના ભાગ ન પાડતા હોય, જેનો ગુસ્સા હંમેશા એક જ હોય, કોઈ કોમન ઘટક જ ના હોય તો શું, તો કોઈ કોમન ઘટક નહીં હોય તો ગુસ્સા એક અને લસા બધાના ગુણાકાર જેટલો થશે। તો હવે સિમ્પલ થઈ ગયું કે જે ગુસ્સા જે છે ને એ એક હશે અને જે લસા છે ને એ શું થઈ જશે એ બી અને સી, તો આ બિલકુલ કરેક્ટ છે। તો અહીંયા શું લખ્યું છે, ખરું છે ખોટું છે, ખરું અને ખોટું બંને કહેવાય કે કશું કહી શકાય નહીં, ડેન્જર પ્રકારનો પ્રશ્ન પૂછ્યો છે યાર। તો ગુસ્સા જે છે એક છે ને લસા ત્રણેના ગુણાકાર જેટલો થાય, તો એનો મતલબ આ વાક્ય કેવું થઈ જશે બચ્ચો, ખરું થઈ જશે। ક્લિયર? ચલો નેક્સ્ટ વાત કરીએ કે એક સતત આવૃત્તિ વિતરણમાં મધ્યસ્થ જે છે ને એ આપણને 21 આપેલો છે, દરેક અવલોકનમાં 5નો વધારો થાય, જેટલા પણ અવલોકન છે દરેકે દરેકની અંદર 5નો જ્યારે વધારો થતો હોય તો હવે નવો મધ્યસ્થ કેટલો થશે સોચો, જેટલા અવલોકનો બધામાં વધારો કરી દીધો ને, મધ્યસ્થનો મતલબ શું, વચ્ચો વચવાળું પદ। હવે ધારો કે એકી સંખ્યાની અંદર પદ હશે, એકી સંખ્યામાં આપણે શું કરીએ છીએ એન પ્લસ 1/2મું અવલોકન લખીએ છીએ, તો કોઈ એક સચોટ અવલોકન લખીએ છીએ ને, તો જે અવલોકન હશે એની અંદર તમારે 1+ કરીને બાય 2 કરો, મતલબ અવલોકન તો કોઈ બદલાવાનું નથી ને, એની અંદર 5 વધ્યા તો ઓલ ઓવર કિંમત 5 વધી જશે। અગર એવું વિચારો કે તમારી પાસે આવું છે કે n/2+1મું અવલોકન છે તો શું થશે, અરે ભાઈ આ અવલોકનમાં 5 વધારે તો આમાંય 5 વધારશો ને, અને ભાગ્યા પાછા તમે 2 કરશો કારણ કે એવરેજ લેવા માટે, તો બંનેમાં થઈને 10 વધશે ને એને 2 વડે ભાગશો, ઓલ ઓવર 5 જ વધશે। તો એનો મતલબ અગર દરેક અવલોકનમાં 5નો જો વધારો કરીએ તો પહેલાં 21 હતા અને હવે 5 તો કેટલા થઈ જશે 26 થઈ જશે। તો ઓલ ઓવર જ્યારે વધારો થતો હોય દરેક અવલોકનની અંદર, તો વચ્ચેવાળા એક યા બે અવલોકનની અંદર 5 વધારીશું તો એની એવરેજ છે એ 5 જ આવશે અને ઓલ ઓવર 5નો વધારો થશે। વાવ ક્યા બાત હે ના, જોરદાર પૂછે છે ભાઈ, એટલે જ કહેવાય છે કે તમે મેક્સિમમ પેપર સેટ કરશો ને ત્યારે તમને જલસા જલસા પડી જશે, અમે પણ પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ તમારા માટે, તો તમારે બી સાથ સહકાર આપવો જરૂરી છે। ચલો હડો અહીંયા જુઓ કેટલા છે, આની સાથે જ્યારે ગુણાકાર કરીએ તો 2x, ધ્યાનથી સાંભળજો, પ્રમાણિત સ્વરૂપ એટલે હજી બી અમુક લોકોને પ્રમાણિત સ્વરૂપ ખબર ન હતી, તો પ્રમાણિત સ્વરૂપ આને કહેવાય કે ax + by અને + c = 0, મતલબ જે અચળ પદો એને પકડીને આ બાજુ પણ લાવવું પડે અને નીચે કંઈ ના હોવું જોઈએ, x અને y ના ફોર્મમાં હોવું જોઈએ, તો કેટલા થઈ જશે અહીંયા જો આને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીએ તો અહીંયા ચોકડી ગુણાકાર આની સાથે થશે અને આમ ચોકડી ગુણાકાર આની સાથે થશે, તો શું થઈ જશે -3y અને અહીંયા બંનેનો ગુણાકાર થશે 3 2 6, મતલબ આવું થશે। જો હજી બી અમુક લોકોને તો પાછું ભેજામાં ઉતરતું ના હોય ને, સ્ટાન્ડર્ડ તો લઈ લીધું હોય પણ એટલી મહેનત કરવાની પોશ હોય નહીં તો ખબર ના પડે, અહીંથી આમ કરવાનું તો કેટલા થશે 2x 3y, બંનેનો ગુણાકાર કરીએ તો 6 અને સામે કોણ આવશે 1। ઓકે હવે 6 ભાગાકારમાં છે, બરાબરની સામે જાય તો શું થશે 2x - 3y બરાબર 6, આવું આલ્યું હોય તો ટેક કરીને હેડ્યા નહીં આવતા પાછા, આ તો નહીં ઓપ્શન એટલે તો આભાર માનો એમનો, બટ આ બાજુ એને લાવવું પડે ફરજિયાત, બિલકુલ ના ચાલે તો ક્યાં છે આવું 2x, આ તો નહીં 2x + 3y નહીં 2x - 3y અને છગડાના બાજુ પકડીને લાવો એટલે માઇનસ થઈ જશે, યસ। ચલો તો આપણો સી ઇઝ કરેક્ટ આન્સર, ક્લિયર? અબ ઓર કા હોગા બતાવો જી, બે બિંદુ આપ્યા છે ને બે વચ્ચેનું અંતર શોધવું છે,
બે બિંદુ વચ્ચેનું અંતર કેટલો સરસ મજાનો દાખલો કે અંતર સૂત્ર લગાવી દો લ્યા તો આ બાજુ પહેલા માનો કે આપણે અંતર સૂત્ર લગાવવા માટે નિયમ છે કે બંનેના x આમની બાદબાકીનો વર્ગ અને બંનેના y આમની બાદબાકીનો વર્ગ તો બતાવો જી a માઈનસ 0 એટલે શું a માઈનસ 0 એટલે એનો વર્ગ થશે અહીંયા અને પ્લસ 0 માઈનસ b અને એનો આખાનો બ્રેકેટ સ્ક્વેર થાય તો કા હો જાયેગા 0 બાદ કરીએ તો કંઈ ફરક પડે જ નહીં તો a સ્ક્વેર m નો m અને અહીંયા પણ શું થશે માઈનસ b પણ વર્ગ હોવાથી માઈનસ ની કોઈ ઓકાત નહીં કે એની અંદર કોઈ ફેરફાર કરી શકે વર્ગ છે વર્ગ તો શું થઈ જશે a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર કિધર હે ભાઈ c ઇઝ કરેક્ટ આન્સર અને આ એક બીજી રીતે ભી આવે કે કોઈ પણ બિંદુનું ઉગમ બિંદુથી અંતર શોધવું હોય તો એનું આવું જ સૂત્ર છે રૂટ ઓફ x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર તો એ પણ ધ્યાન રાખજો બહુ કામની વસ્તુ છે હવે અહીંયા જોઈ લઈએ આપણે બહુ છેલ્લે પહોંચી ચૂક્યા છીએ અને આની અંદર બહુ જ યાદ રાખજો ચાર પ્રશ્નો છે અને મસ્ત મજાના એકદમ શ્યોર શોર્ટ માર્ક્સ તમને મળવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે તો સમતોલ પાસા પર અંક સાત એટલે સમતોલ પાસો 1-6 આવે સાતડો હોય કોઈ દાડો હા રોલા જેવું હોય ને બાઘું એને ખબર પડે કે આનો જવાબ 0 આવે હોય જ નહીં તો ક્યાંથી આવે જેવું તમે સાંભળ્યું હશે કે કુવામ હોય તો અવાડામાં આવે ને હા બાપામ બુદ્ધિ હોય છોકરામાં આવે ને એ સચ છે તો અહીંયા શું કીધું છે સાત છે જ નહીં તો ક્યાંથી આવશે હા પછી 1 સેમી ત્રિજ્યાવાળા અર્ધગોલકનું ઘનફળ હવે પહેલાં અર્ધગોલકનું ઘનફળ તો ખબર હોવી જોઈએ ને અર્ધગોલકનું ઘનફળ કહેવાય કોને તો 2/3 અર્ધગોલક અર્ધગોલક તો 2/3 અને પાઈ આરનો શું થશે ઘન થશે 2/3 આખા ગોળાનું છે 4/3 પાઈ આરનો ઘન અમુક લોકો વર્ગ લખતા હોય ખરેખર બહુ દુઃખની વાત છે વર્ગ તો કેમાં આવે 2 ડાયમેન્શન 2D આકૃતિ આ તો 3D આકૃતિ કહેવાય તો હવે આરની જગ્યાએ તમે 1 મૂકેલો અહીંયા જો 1 સેમી ત્રિજ્યા છે ને તો 1 સેમી ત્રિજ્યા એટલે કેટલા આવશે જ્યાં આર હોય ત્યાં 3 મૂકી દો સોરી 1 મૂકી દો 1નો ઘન 1 જ રહેશે અમુક લોકો 3 કરે પાછા જુઓ આમાં જવાબ લાગતો નહીં ક્યાં હોય તો 2/3 એમના એમ અને પાઈ એકલો આવશે તો કદાચ ઇધર ટાઈપિંગ મિસ્ટેક હો સકતા હે જવાબ આપણો આ હોવો પડે અહીંયા છે 2 હોય તો આ આન્સર આવે બરાબર જોઈ લઈશું ટૂંકમાં જે લખાયું એ સાચું છે આન્સર તમને જે તે વખતે મળી જશે 20 અને 45 બંને વડે વિભાજ્ય હોય તેવો નાનામાં નાનો અંક તો એનો લસાઅ શોધવો પડે અને દ્વિઘાત સમીકરણની અંદર એના બીજ શોધો તો એના બીજ કેવા હોય હવે આ બીજ જે છે એ આ આવશે હવે એની અંદર ફિક્સ છે કોઈને યાદ ના રહેતું હોય તો સૂત્ર છે માઇનસ બી પ્લસ ઓર માઇનસ વર્ગમૂળની અંદર બી સ્ક્વેર માઇનસ 4AC ડિવાઇડ બાય 2A એ તમારે યાદ રાખવું પડે અને આ બંનેનો લસાઅ લેવો પડે 20ના અવયવો પાડો તો કેટલા થાય 4×5 20 થાય અને અહીંયા કેટલા થશે 5×9 45 થાય હવે 9 અને 4માં કંઈ કોમન નથી તો આ બંને કોમન છે અને એક વખત લખવા પડે તો 4×5×9 એ આપણો જવાબ થશે તો કેટલા થઈ જશે 5×4 20 અને 20×9 તો 20×9 કેટલા થઈ જશે 180 તો આપણો આ થઈ ગયો જવાબ છે આસાન તો આવી રીતે બહુ જ સરસ મજાનું તમારું પેપર અહીં આપણે ક્લોઝ કરીએ છીએ એટલે બહુ જ ધ્યાન રાખવાનું છે સમજીને કામ કરજો 24 માર્ક્સનું પેપર છે અને 24માંથી આરામથી 24 લાવવા હોય તો લાવી શકીએ કંઈ મોટી વસ્તુ નથી સો પ્લીઝ બહુ જ મહેનત કરજો સખત મિત્રો સાથે શેર કરજો અને નેક્સ્ટ પેપર આવશે એ જોવા માટે રેડી રહેજો વિશેષ દરેક ઓલ પેપર તમારે જોતા હોય તો શું કરવાનું એપ્લિકેશન ડાઉનલોડ કરીને જોડાઈ જજો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મળીએ છીએ નવા પેપરમાં થેન્ક યુ સો મચ બાય બાય